નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજનો વિડીયો છે ખાસ છે, ખેલ મહાકુંભ 2.0ની સ્પર્ધાઓની તારીખને લઈને છે. તે જે ડાયરેક્ટર જનરલ સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતના ઓફિશિયલ પરિપત્ર સાથે કરવામાં આવે છે. તો વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. રમતગમત છે એ રોગોથી બચવા અને ફિટ રહેવામાં મદદ કરે છે. રમતો છે એ શારીરિક વિકાસમાં મદદ કરે છે અને તણાવને દૂર રાખે છે. મિત્રો, રમતગમતથી આત્મવિશ્વાસ તો વધે જ છે અને સાથે સાથે મનુષ્યમાં ધીરજ અને સહનશીલતાના ગુણ કેળવાય છે. રમતગમત છે એ વ્યક્તિમાં ટીમ સાથે કામ કરવાની ક્ષમતાને વિકસાવે છે. રમતો છે એ માણસમાં શિસ્તની પાબંદી અને શિસ્તની ભાવના વિકસાવે છે. રમતગમત છે એ માણસમાં નવી ઉત્સાહ અને ઉર્જા પ્રદાન કરે છે. રમતગમત છે એ માનવ શરીરમાં ચપળતા તો લાવે જ છે અને સાથે સાથે સ્વસ્થ રાષ્ટ્ર નિર્માણમાં અગત્યની ભૂમિકા ભજવે છે. મિત્રો, ખેલ મહાકુંભ 2.0ને લઈને ઓલરેડી મેં એક વિડીયો બનાવેલો છે, તેમાં સંપૂર્ણ માહિતી રમતોને લઈને આપેલી છે, તે તમને અહીંયા આઈ બટન પર મળી જશે. આ વિડીયો પણ જોઈ લેવા વિનંતી. હવે આપણે આજના વિડીયો પર આવીએ તો તમારી સામે. તો મિત્રો, અત્યારે ખેલ મહાકુંભ 2.0ની જે તારીખની જાહેરાતવાળો જે પરિપત્ર છે તે તમારી સામે આવી રહ્યો છે, કે જેમાં કહેવામાં આવ્યું છે કે વિષય ખેલ મહાકુંભ 2.0 સ્પર્ધાઓની તારીખ બાબત. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ ખેલ મહાકુંભનું આયોજન હાથ ધરવામાં આવેલ છે, જેમાં શાળા અથવા ગ્રામ્ય, તાલુકા, ઝોન કક્ષા, જિલ્લા, મહાનગરપાલિકા કક્ષા, ઝોન કક્ષા અને છેલ્લે રાજ્ય કક્ષાની સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ છે. ખેલ મહાકુંભ અંતર્ગત શાળાએથી અંડર 9, અંડર 11, અંડર 14 અને અંડર 17ની વયજૂથમાં ખેલ મહાકુંભની એથ્લેટિક્સની રમતમાં તમામ શાળાઓએ ફરજિયાત ભાગ લેવાનો રહેશે. તો નીચે તમને ખેલ મહાકુંભ 2.0ની સ્પર્ધાઓનું સમયપત્રક છે આપવામાં આવેલું છે, જેમાં પહેલો ક્રમ છે તે રજિસ્ટ્રેશનની જે તારીખ છે આપવામાં આવેલી હતી, કે 23/9/2023થી 31/10/2023 દરમિયાન રજિસ્ટ્રેશન થઈ શકતું હતું, તે વિડીયો બનાવીને સમજાવ્યું હતું. હવે અત્યારે શાળા અને ગ્રામ્ય કક્ષા સ્પર્ધા થઈ ગઈ છે, જે 3/1/2024થી 5/1/2024 દરમિયાન હતી. અત્યારે હવે તાલુકા કક્ષા સ્પર્ધા યોજાવાની છે, જે 6/1/2024થી 12/1/2024 દરમિયાન યોજાશે. ત્યારબાદ જિલ્લા અથવા મહાનગરપાલિકા કક્ષા સ્પર્ધા 19/1/2024થી 12/2/2024 દરમિયાન યોજાશે. ઝોન કક્ષા તે 17/2/2024થી 7/3/2024 દરમિયાન યોજાશે અને રાજ્ય કક્ષાની સ્પર્ધા 21/4/2024થી 30/5/2024 દરમિયાન યોજાશે. તેમાં શાળા અથવા ગ્રામ્ય કક્ષાની જે સ્પર્ધા છે તે રમત સાધનની તારીખ વાઇઝ આપેલું છે. ત્યારબાદ તાલુકા કક્ષા રમત સ્પર્ધાની તારીખ આપી છે અને સામે છે રમત આપવામાં આવેલી છે. ત્યારબાદ જિલ્લા કક્ષાની તારીખો આપેલી છે, કઈ રમત માટે કઈ તારીખ યોજાશે, કઈ રમત કઈ તારીખે યોજાશે તેની વાત કરવામાં આવી છે. ત્યારબાદ ઝોન કક્ષામાં વોલીબોલ, ખોખો, કબડ્ડી તમામ રમતો કઈ તારીખે યોજાશે તે આપવામાં આવેલું છે. અને છેલ્લે 5 નંબર છે, રાજ્ય કક્ષાની સ્પર્ધા કઈ તારીખોમાં કઈ કઈ રમત યોજાશે તેની પૂરી માહિતી આપી છે, તે આપણે જોઈ લઈએ. હવે આપણે નીચે વાંચીએ કે ઉપરોક્ત તારીખ દરમિયાન જિલ્લા રમતગમત અધિકારીએ તાલુકા અથવા ઝોન કક્ષા મહાનગરપાલિકા સ્પર્ધાનું આયોજન કરવાનું રહેશે, તેમજ જિલ્લા રમત વિકાસ અધિકારીએ જિલ્લા અથવા મહાનગરપાલિકા કક્ષા, ઝોન કક્ષા અને રાજ્ય કક્ષાની સ્પર્ધાનું આયોજન કરવાનું રહેશે. ખેલ મહાકુંભ એ સરકારશ્રીના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગનો ફ્લેગશીપ કાર્યક્રમ હોય તેને સફળ બનાવવામાં અસરકારક આયોજન અને અમલીકરણ કરવા આ પરિપત્રની સૂચનાનું ચુસ્તપણે પાલન કરવામાં આથી જણાવવામાં આવે છે. તેઓ શ્રી R.S. નીનામા, ડાયરેક્ટર જનરલ શ્રી સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત ગાંધીનગર દ્વારા તેઓ ઓફિશિયલ પરિપત્ર છે તે ખેલ મહાકુંભ 2.0ની તારીખોને લઈને કરવામાં આવે છે. તો વિડીયો પૂરો જોયો તેના માટે ધન્યવાદ. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને નવો અપડેટ મળતા રહે. અને આ પરિપત્ર છે એ નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દે, ત્યાંથી પણ તમે ડાઉનલોડ કરી શકશો અને જે પણ લોકોએ આમાં ભાગ લીધો છે તેના સુધી પહોંચાડજો.
તો થેન્ક યુ વેરી મચ. જય શ્રી કૃષ્ણ.